जय जवान जय किसान एस के किसान हेल्पलाइन में बधा खेडूत मित्रों स्वागत है। तो खेडूत मित्रों आ हाइमेटिक कंपनी जे आपणे दवानो छिड़काव करवामां आवे छे ते पंप छे। आ पेट्रोल थी चालतो छे। पाछळ एंजीन पण तमे लगावेलुं जोई शको छो। खेडूत मित्रों आ पंप छे ते आपणे एग्रोस्टार जे एप आवे छे जेमां खेडूतोने लगती तमाम वस्तु ते मळी रहे छे। ए एपमांथी आपणे आ मगावेलो छे। तो आपणे आनो छे ते अनबॉक्सिंग आज ज कर्युं छे। तो खेडूत मित्रों कोई जो खेडूत मित्रोने आ पंप लेवो होय तो 2 થી 4 दिवस हजी पण राह जोई शको छो। पछी आपणे आ पंपनो रिव्यू करशुं के आ पंप आपणे फूल चलावी અને આપણે તેની વાત કરશું કોઈ પ્રોબ્લેમ આવે છે કે નહીં, તેથી તમે બીજા ખેડૂત મિત્રો છે તે જે આ પંપ તેને સારો લાગે તો આપણે લઈ શકીએ છીએ અને જો કોઈ પ્રોબ્લેમ આવશે તો તે પણ આપણે વાત કરીશું। તો ખેડૂત મિત્રો છે કોઈને લેવો હોય તો 2-4 દિવસ હજી પણ રાહ જોઈજો। આપણે આ પંપનું છે તે પૂરું રિવ્યૂ કરશું કે કંઈ પ્રોબ્લેમ આવતો નથી ને। તો આ ગન પણ તમે જોઈ શકો છો। 25 લીટરનો આ પંપ છે ખેડૂત મિત્રો અને 8,500 આસપાસ અત્યારે એની પ્રાઇસ છે, જેમાં વધારો ઘટાડો થઈ શકતો હોય છે। હાઇમેટિક કંપનીનો આ પંપ છે, તમે જોઈ શકતા છો પાછળ પૂરેપૂરી સિસ્ટમ। તો ખેડૂત મિત્રો ચાલો છે આપણે તો આ પંપનું છે તે પ્રેશર જોઈએ। તો વિડીયો છે તે અંત સુધી જોજો અને હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો। ચાલો ખેડૂત મિત્રો આપણે છે આ પંપનું છે તે પ્રેશર જોઈએ કે આપણે નારિયેળીઓમાં જે આપણે દવા છાંટવાની છે તેમાં આપણે દવા છાંટી અને ટ્રાય કરવી છે। ચાલો તો ખેડૂત મિત્રો વિડીયો છે તે જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ જરૂર કરવી છે। ચાલો તો આપણે વિડીયો આગળ જોજો। ખેડૂત મિત્રો તમે પંપનો પ્રેશર તો તમે જોઈ જ લીધું હશે। તો ખેડૂત મિત્રો આ પંપનું છે તે રિવ્યૂ હજી 2-4 કલાક ચાલી જાય પંપ પછી આપણે કરશું તો એ પંપ કેવો ચાલે છે તે પણ અમને જણાવશું। તો ખેડૂત મિત્રો એ વિડીયો તમે જોવાનું ભૂલશો નહીં, 2 થી 4 દિવસમાં આવી જશે। જય જવાન જય કિસાન।